આજના વિડીયોમાં આપણે જોશું કે બ્લાઉઝને સાઈડ ફિટિંગ કરીએ ત્યારે જો અહીંયાના જોઈન્ટ કદાચ ના મળતા હોય ઉપર નીચે વધારે સાઈડના જોઈન્ટ અહીંયા થઈ જતા હોય સાઈડ ફિટિંગ કરતી વખતે આ સ્લીવ્સ અને આગળ પાછળના પાર્ટના તો શું કરવું એ જોશું। તો જો આ એક બ્લાઉઝ છે અને આનું ગળું બની ગયેલું છે, આગળ પાછળના હૂક આ એ પટ્ટી લાગી ગયેલી છે। હવે આમાં સ્લીવ્સ લગાવી અને સાઈડ ફિટિંગ કરવાનું જ બાકી છે। તો આટલે જ્યારે આપણે પહોંચીએ ત્યારે આપણે શું કરવાનું કે સૌથી પહેલાં તો આ બંને આ જે સ્લીવ્સ હોય એને આમ ફોલ્ડ કરી અને જોઈ લેવાનું। અહીંયા નીચે બરાબર રાખી અને આ આપણે જોવાનું। જો અહીંયા ઉપર નીચે થોડું ઘણું નાના મોટી સ્લીવ્સ આમાં છે, ઘણા લોકોને ઘણી વધારે નાના મોટી હોય તો શું કરવાનું કે જેટલું વધારે નાના મોટું હોય એટલું સ્લીવ્સનું કાપડ આમ કટિંગ કરી અને સ્લીવ્સને ફરીથી એક વ્યવસ્થિત શેપ આપી દેવાનો। એટલે આ બંને પાર્ટ એક સરખા થઈ ગયા। આમાં આ નાના મોટા પાર્ટ હોય એના લીધે જ આપણા જોઈન્ટ બરાબર મળતા નથી હોતા। બંને સ્લીવ્સમાં આમ કરી દેવાનું અને સ્લીવ્સ જો બરાબર થઈ જાય એના પછી આગળ અને પાછળના બંને ભાગ માપીને જોઈ લેવાના। એમાં પણ એવી જ રીતે કરવાનું। અહીંયા ઉપરથી બંને બરાબર રાખીને જોવાનું નીચે સુધી। જો અહીંયા આવી રીતે પછી આમાં પણ અત્યારે બરાબર છે, પણ ઘણી વખત આ પાર્ટ પણ નાના મોટા હોય તો આમાં પણ શું કરવાનું કે થોડું ઘણું નાના મોટું હોય તો એને બંને સરખા રાખી અને વ્યવસ્થિત આવી રીતે જેટલું આપણે ફિટિંગ કરવાનું છે ત્યાં સુધી શેપ આપી અને એક સરખું કટિંગ કરી દેવાનું। કદાચ બહુ વધારે હોય તો થોડું નીચેથી અને થોડો કોઈ એક પાર્ટ કટિંગ કરવો પડે તો થોડો ઉપરથી કટિંગ કરી દેવાનો, અથવા આપણે બીજી સાઈડ જોઈ લઈએ। આ બીજી સાઈડ પણ નીચેથી બરાબર રાખી અને ઉપર આમાં બરાબર જ આવે છે। જો કદાચ કોઈ બેલ્ટવાળું બ્લાઉઝ હોય, યોગ ટક્સવાળું અથવા 4 ટક્સવાળું હોય, કટોરીવાળું બ્લાઉઝ હોય તો એમાં અહીંયા જોઈન્ટ હોય છે અને 4 ટક્સવાળામાં ટક્સ લાગેલો હોય છે। તો કદાચ જો આ પાર્ટ નાનો પડે આગળનો આવી રીતે તો અહીંયા જે આપણે ટક્સ લગાવેલો હોય એમાંથી સિલાઈ ખોલી અને થોડો ટક્સ નાનો કરી દેવાનો અને નીચે બરાબર થઈ જાય એટલું કરી દેવાનું। અને કદાચ ક્યારેક આ પાર્ટ લાંબો હોય આગળનો, સમજી લો કે આટલો આગળનો પાર્ટ નાનો પડે છે તો ટક્સ વાળું હોય તો એમાં તો અહીંયા ટક્સ થોડો વધારે લઈ લેવાનો અને કાપવાનું નહીં, અહીંયા એકદમ બરાબર થઈ જાય એ રીતે રાખી દેવાનું। અહીંયા ટક્સમાં જેટલો આપણે આટલું લીધેલું હોય ટક્સ તો 4 ટક્સનો સિલાઈ થોડી વધારે લઈ લેવાની એટલે આ ભાગ ઓટોમેટિક નાનો થઈ જાય અને આ ઉપર નીચેનું આપણે જોઈ લેવાનું માપીને કે બરાબર થાય છે કે નહીં। કટોરીવાળામાં જ એવી રીતે કે અહીંયા જ્યાં યોગ લગાવેલો હોય ત્યાં લાંબુ હોય તો જરાક વધારે સિલાઈ લગાવી અને ટૂંકું કરી દેવાનું, અને જો નાનું પડતું હોય તો યોગ આપણે જે લગાવેલો હોય એની સિલાઈ થોડી ખોલી અને થોડી ઓછી સિલાઈ લઈ લેવાની। તો આ બંને પાર્ટ આમ 4 પાર્ટ એકદમ બરાબર થઈ જવા જોઈએ, મેન વાત એ ધ્યાન રાખવાની। એના પછી હવે આપણે આમાં સ્લીવ્સ લગાવવાની છે તો સ્લીવ્સ લગાવીને જોઈ લઈએ કે કેવી રીતે કરવાનું। તો જો આ આગળનો પાર્ટ છે અને સ્લીવ્સમાં પણ આ આગળનો પાર્ટ છે। હવે અહીંયા પણ એવી જ રીતે કે અહીંયા જેટલી આપણે સિલાઈ લઈએ છીએ એટલી બીજી સાઈડ આવવી જોઈએ, મતલબ આખી સ્લીવ્સ જ્યાં લગાવીએ છીએ ત્યાં બધે જ એક સરખી સિલાઈ આવવી જોઈએ। છતાં પણ એક વખત આમ સ્લીવ્સ લગાવી અને પછી માપ કરવાનું। જો હું સ્લીવ્સ લગાવી દઈએ છીએ અને પછી જોઈએ કેમ માપ કરવાનું। જો આ સ્લીવ્સ લાગી ગઈ છે તો અહીંયા અને અહીંયા ઘણી વખત શું થાય કે અહીંયાથી આ કાપડ પણ ઉપર નીચે આપણે રહી ગયેલું હોય અથવા આ સિલાઈ બી એક સરખી ના આવેલી હોય તો આ સ્લીવ્સ લાગી જાય પછી પણ ફરીથી એક વખત આપણે આને માપ કરીને આમ જોઈ લેવાનું કે ઉપરથી નીચે સુધી એકદમ બરાબર આવે છે કે નહીં। આ સ્લીવ્સને પહેલાં બંને બરાબર અહીંયા રાખી અને આને બરાબર રાખવાનું। ઘણી વખત જો અહીંયા આમ લાંબા ટૂંકું થઈ જાય છે તો સ્લીવ્સ લગાવ્યા પછી પણ આ લાંબા ટૂંકું થવાનો ચાન્સ આવે છે। તો હવે આ લાંબુ થાય છે પાછળનો પાર્ટ તો અહીંયા થોડું સ્લીવ્સ પર સિલાઈ લગાવી અને એને ટૂંકું કરી દેવાનું। આવી રીતે અને પછી ફરીથી એક વખત માપ કરી જોવાનું। જો બરાબર આવતું હોય તો આને આવી રીતે
સાઈડ ફિટિંગ કરી દેવાનું। હવે જો એકદમ ઉપરથી નીચે સુધી આપણે જોઈએ તો અહીંયાથી એકદમ બરાબર છે, અહીંયાથી પણ બરાબર છે અને અહીંયાથી પણ બરાબર છે। તો હવે આપણે આને સાઈડ ફિટિંગ માટે અહીંયા પહેલાં કવર સિલાઈ માટે એક સિલાઈ લગાવી લેવાની। આ સાઈડ ફિટિંગ કેમ કરવું એ તો આપણે જે બ્લાઉઝ આખા બનાવવા કેવી રીતે, સિલાઈ કેવી રીતે કરવી એના વિડીયોમાં બતાવેલું જ છે, પણ ઘણા લોકોને આ મોટી પ્રોબ્લેમ હોય કે સાંધા ઊંચા નીચા થઈ જતા હોય અને બરાબર આવતા ના હોય, તો એના માટે આ સ્પેશિયલ ખાસ વિડીયો બનાવેલો છે। જો આવી રીતે આમ થઈ ગયું અને એના પછી આમાં જે નીચે પટ્ટી લગાવવાની હોય એ પટ્ટી લગાવી દેવાની અને પછી અહીંયાથી આ સાઈડ ફિટિંગની સ્ટિચિંગ લગાવવાની। આ અહીંયા અત્યારે પટ્ટી લગાવેલી નથી મેં, પણ હું આના પછીના વિડીયોમાં બતાવીશ કે બ્લાઉઝને સાઈડ ફિટિંગ કેમ કરવું પરફેક્ટલી। ઘણા લોકોને સાઈડની સ્ટિચિંગ લગાવવામાં, સિલાઈ લગાવવામાં પણ પ્રોબ્લેમ આવતી હોય છે, તો એ કેવી રીતે લગાવવી અને ફિટિંગ કેવી રીતે એકદમ પરફેક્ટલી કરવું એ હું આના પછીના વિડીયોમાં જો મેળ પડશે તો બતાવીશ। જો આવી રીતે, તો આવી રીતે અને પછી જેટલી કમર ઓછા વધુ હોય એટલી આપણે અહીંયા સિલાઈ લગાવવાની 2-3 અને ફિટિંગ કરી દેવાનું। તો આ જોઈન્ટ અહીંયા ને અહીંયા જ રહેશે, જોઈન્ટ આગળ પાછળ નહીં થાય। તો અત્યારે પણ આપણે જોઈ શકીએ છીએ કે એકદમ થોડા માઇનર ઉપર નીચે છે, બાકી એટલા તો ચાલશે, પણ આપણે ફિટિંગ કરશું એટલે એકદમ આવી રીતે એડજસ્ટ બરાબર આવી જશે, કેમ કે આપણે એક્ઝેક્ટ બરાબર જ માપ કરીને આને ફિટિંગ કરેલું છે। તો આ એકદમ સહેલી રીત છે કે જોઈન્ટ જો ઉપર નીચે થઈ જતા હોય તો બરાબર આવવાની। તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી કહેજો। સારો લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો, અને હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો। આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર।